हेलो फ्रेंड्स, तक्षशिला विद्यालय ना डिस्टेंस लर्निंग कोर्स में हूँ हार्दिक उपाध्याय आपनो स्वागत करूँ छू। तो मित्रों, लास्ट लेक्चर में आपने विद्युत भार ना वितरण विषय अभ्यास करता था। एनी अंदर आपने सड़िया पर एक सड़ियो आपेलो हतो, ए सड़िया पर विद्युत भार नो वितरण थयेलो हतो अने अहींया कोई पी बिंदु पर आपने विद्युत क्षेत्र आ सड़िया द्वारा जे मळतुं हशे ए आपने शोध्युं। तो मित्रों, आ लेक्चर नी अंदर आपने विद्युत भार नो वितरण विषय आपणे जोवानुं छे, पण सळियानी जग्याए अहींया आपणने एक अर्धवर्તુળ રિંગ આપેલી છે, બરાબર છે? એ અર્ધવર્તુળ રિંગ ઉપર ધન વિદ્યુત ભારનું વિતરણ થયેલું છે અને આ P બિંદુ પર આ અર્ધવર્તુળ દ્વારા કેટલું વિદ્યુત ક્ષેત્ર લાગતું હશે એ આપણે શોધવાનું છે અને R જેટલી આની ત્રિજ્યા આપણને આપેલી છે, તો આ P બિંદુ થી અર્ધવર્તુળ સુધીનું અંતર જે આપણને છે એ R આપેલું છે। તો હવે આપણે લાસ્ટ લેક્ચરમાં કર્યું એ જ પ્રમાણે કોઈ એક બિંદુવત વિદ્યુત ભારને આપણે કટ કરવો પડશે અને એ વિદ્યુત ભાર દ્વારા આ P બિંદુ પર કેટલું વિદ્યુત ક્ષેત્ર લાગશે એ આપણે શોધીશું અને પછી એનું આ અર્ધવર્તુળ ઉપર શું કરીશું મિત્રો, સંકલન કરીશું, એટલે આપણને આખી રિંગ દ્વારા જે વિદ્યુત ક્ષેત્ર મળતું હશે એ આપણને મળી જશે। તો મિત્રો, અહીંયા થોડુંક આપણે થોડું અલગ વિચારતા થવાનું છે। તો માની લો કે આ જગ્યા પર હું અહીંયા કોઈ એક ભાગ કટ કરું છું અને ત્યાં dq જેટલો વિદ્યુત ભાર અને dl જેટલી લંબાઈ, બરાબર છે? આ જે મેં ભાગ કટ કર્યો એની અંદર dq જેટલો વિદ્યુત ભાર છે અને dl જેટલી એની શું છે મિત્રો, લંબાઈ છે। તો મિત્રો, આ જે વિદ્યુત ભાર છે પોઝિટિવ છે, અહીંયા આપણો ટેસ્ટ ચાર્જ હશે એ પણ મિત્રો કેવો હશે, પોઝિટિવ હશે। તો આ પોઝિટિવ અને આ પોઝિટિવ ચાર્જ વચ્ચે શું થશે મિત્રો, અપાકર્ષણ, એટલે કે આના દ્વારા આ ડાયરેક્શનમાં એક ખૂણો બનશે। અહીંયા આ જે બિંદુવત વિદ્યુત ભાર મેં કટ કર્યો એ અહીંયા P બિંદુ સાથે મિત્રો શું કરશે, એક ખૂણો આંતરશે, એ જે ખૂણો બને એને હું નામ આપી દઉં d થીટા, બરાબર છે? અને અહીંયા 0 π/2 અને π, આપણે વર્તુળ ઉપર 0 અહીંયા આવશે, π/2 અહીંયા ક્યાંક મળી શકે અને π અહીંયા મળી શકે। તો 0 થી આ જે બિંદુ આપણે કટ કર્યો ત્યાં સુધીનો ખૂણો માની લો કે થીટા જેટલો છે, બરાબર છે? તો મિત્રો, હવે આપણે આ જે dq વિદ્યુત ભાર કટ કર્યો એ આ p બિંદુ પર મિત્રો એક આ ડાયરેક્શનમાં વિદ્યુત ક્ષેત્ર લગાડશે, બરાબર છે? કારણ કે બંને અપાકર્ષણ, પોઝિટિવ ચાર્જ, પોઝિટિવ ચાર્જ એટલે બંને વચ્ચે અપાકર્ષણ, એટલે આ ડાયરેક્શનમાં એક ઇલેક્ટ્રિક ફિલ્ડ લાગશે e, બરાબર છે? તો હવે મિત્રો આપણે જોઈએ કે ઇલેક્ટ્રિક ફિલ્ડ જે છે અહીંયા જો થીટા હશે તો અહીંયા પણ થીટા જેટલો ખૂણો બનાવશે, બરાબર છે? તો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે ઇલેક્ટ્રિક ફિલ્ડ અહીંયા આપણને બે કમ્પોનન્ટ મળશે, થીટાની પાસેની બાજુ હોય તે આપણને cos કમ્પોનન્ટ મળશે, તો e cos થીટા લખી શકીએ મિત્રો, એક cos કમ્પોનન્ટ હોય અને અહીંયા થીટાની સામેની બાજુ એટલે અહીંયા આપણને e sin થીટા મળશે। તો મિત્રો, આ જે e છે વિદ્યુત ક્ષેત્ર એ sin ઘટક અને cos ઘટકને ભેગા કરીશું ત્યારે આપણને ટોટલ e મળશે। હવે આપણે વેક્ટર જોયું છે, તો એક વેક્ટર આવો જોઈએ અને એક વેક્ટર અહીંયા જતો હોય તો આ બંનેનો પરિણામી સદિશ ક્યાં જતો હોય, અહીંયાથી જ જતો હોય, બરાબર છે? તો એવી જ રીતે અહીંયા e cos થીટા અને e sin થીટા જે મળે એનો પરિણામી ઇલેક્ટ્રિક ફિલ્ડ આપણને આ ડાયરેક્શનમાં મળશે આ બિંદુવત વિદ્યુત ભારના લીધે। તો મિત્રો, હવે આપણે બીજી એક વાત વિચારીએ કે ટોટલ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું તો આપણી જોડે ઇક્વેશન છે DE is equals to K dq upon r square, અહીંયા આપણી જોડે r જે છે ત્રિજ્યા કે આનું પણ ડિસ્ટન્સ r જ થશે, તો મિત્રો r square ની જગ્યાએ હું અહીંયા કેપિટલ r square લખીશું, બરાબર છે? તો મિત્રો, હવે અહીંયા આપણે જોઈએ કે ઇલેક્ટ્રિક ફિલ્ડ કેટલી લાગશે, તો E જેટલી લાગશે, પણ આના બે ઘટકો છે તો આ બંને ઘટકોમાંથી કયો ઘટક આપણા કામનો છે, કે કયા ઘટકના લીધે અહીંયા વિદ્યુત ક્ષેત્ર લાગુ પડી શકાશે એ આપણે જોઈએ। તો મિત્રો, બીજું એક વસ્તુ વિચારો કે જો આપણે આ ઘટકો અહીંયા જે લીધો એની જગ્યાએ હું આ સેન્ટરથી આ જે સેન્ટર છે
એની બિલકુલ આવા જ ઓપોઝિટ સાઈડ પણ આવો એક કટકો લઈ શકો લઈ શકાય બરાબર તો આ જે વિદ્યુતભાર આપણે કટ કર્યો એના દ્વારા મિત્રો આપણને કઈક આ ડાયરેક્શનમાં બળ લાગી શકે આ ડાયરેક્શન ઇલેક્ટ્રિક ફિલ્ડ લાગી શકે બરાબર તો આના લીધે પણ અહીંયા આપણને e sin થીટા મળશે કારણ કે અહીંયા પણ થીટા જેટલો એંગલ બનશે બરાબર અને અહીંયા આપણને cos ઘટક મળી શકે e cos થીટા તો મિત્રો જો આપણે અહીંયા વિદ્યુતભાર લઈએ તો એના લીધે આપણને sin થીટા અને cos થીટા આવી રીતે મળશે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે e cos થીટા બંનેનું મૂલ્ય સમાન છે અને બંને વિરુદ્ધ દિશામાં છે e cos થીટા તો મિત્રો બંનેનું મૂલ્ય સરખું અને વિરુદ્ધ દિશામાં છે તો પરિણામી ઘટક કેવો થઈ જશે ઝીરો થઈ જશે બરાબર તો મિત્રો અહીંયા આપણે એક વસ્તુ લખી શકીએ કે અહીં આ અર્ધવર્તુળ દ્વારા જે વિદ્યુત ક્ષેત્ર P બિંદુ પર લાગે છે તેમાં cos ઘટક cos થીટા જે હશે બરાબર છે અથવા તો હું લખું કે e cos થીટા એ શૂન્ય થઈ જશે કેમ મિત્રો શૂન્ય થશે ખ્યાલ આવ્યો તમને સમજાય બરાબર બંને ઘટકો પરસ્પર વિરુદ્ધ દિશામાં અને સમાન મૂલ્યના છે તો મિત્રો અહીં એક વસ્તુ આપણે જોઈ શકીએ કે જે વિદ્યુત ક્ષેત્ર આપણને P બિંદુ પર મળે છે એ માત્ર ને માત્ર E sin ઘટક દ્વારા જ આપણને મળશે તો મિત્રો આની જગ્યાએ આપણે ટોટલ E ફાઇન્ડ કરવું હોય તો આપણે એવું લખી શકીએ E net is equals to ઇન્ટિગ્રેશન ઓવર E sin થીટા બરાબર છે E sin થીટા ને લીધે જ આપણને પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળવાનું છે બરાબર હવે E ની કિંમત આપણે જાણીએ છીએ કે K dQ upon અહીંયા DE લખીએ કારણ કે આ બિંદુ જ વિદ્યુત ભાર લીધો છે તો DE sin થીટા તો આ DE ની વેલ્યુ આપણને ખબર છે K dQ upon R square into sin થીટા બરાબર છે તો હવે મિત્રો આપણે સંકલન કોનું લેવું પડશે આપણે આખા અર્ધવર્તુળની વાત કરવી છે તો મિત્રો અહીંયા 0 થી પાઈ સુધીનું હું સંકલન લઈ લો તો આ બધા જ બિંદુઓનો સમાવેશ થઈ જશે 0 ડિગ્રી થી પાઈ સુધી બરાબર છે તો મિત્રો અહીંયા હું સંકલન લઈશ 0 થી પાઈ સુધીનું તો મને બધા જ બિંદુઓ મળી જશે હવે અહીંયા આપણી જોડે વેરિયેબલ શું છે મિત્રો થીટા થીટાના ટર્મમાં તો આ જે dq છે એને આપણે થીટાના ટર્મમાં લાવવો પડશે તો અહીંયા હું નોટ કરીને લખું સાઈડમાં બરાબર તો ચાર્જ પર યુનિટ લેન્થ લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ ચાર્જ પર યુનિટ લેન્થ તો શું થશે મિત્રો લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ dq ચાર્જ અને યુનિટ લેન્થ એટલે dl બરાબર છે તો હવે dq બરાબર હું શું લખી શકું લેમ્ડા ઇનટુ dl પણ મિત્રો હજી લેમ્ડા અરે સોરી dl જે છે એને આપણે ફેરવવું હોય તો આવી રીતે આપણે એક ચાપ મળે આ જે આપણને બિંદુવત વિદ્યુત ભાર મળે એની સાથે અહીંયા જે ખૂણો આંતર્યો એને હું ઝૂમ કરું તો આવું કંઈક આપણે મળી શકે મિત્રો આ જે છે આપણો d થીટા છે અને આ જે છે આપણું dl છે અને આ જે છે આપણું r છે તો મિત્રો આના ઉપરથી હું અહીંયા લખી શકું કે d થીટા r અને dl તો હવે આપણી જોડે ઇક્વેશન છે ચાપ ઇઝ ઇક્વલ્સ ટુ ખૂણો ગુણ્યા ત્રિજ્યા તો મિત્રો ચાપ આપણો છે dl ખૂણો છે આપણો d થીટા અને ત્રિજ્યા છે આપણી r તો મિત્રો dl ની જગ્યા પર આ dl છે એની જગ્યા પર હું d થીટા ઇનટુ r લખી શકું તો મિત્રો અહીંયા dq ની જગ્યા પર હું શું લખીશ dq ઇઝ ઇક્વલ્સ ટુ
dq is equals to lambda into d theta into r. कारण કે dl ની જગ્યાએ મિત્રો હું d theta into r ને લખી શકું, તો હું dq ની બરાબર lambda into d theta into r લખી શકીશ. તો મિત્રો આની અંદર હું કિંમત મૂકું હવે તો is equals to હું શું લખી શકું 0 થી pi સુધીનો ઇન્ટિગ્રેશન into k d theta ની જગ્યાએ dq ની જગ્યાએ હું લખીશ lambda into d theta into r upon r square into sin theta તો છે જ, આ sin theta તો છે જ, તો આમાંથી કોન્સ્ટન્ટ ટર્મ હું બહાર કાઢી લઉં k lambda બરાબર છે, r square છે અહીંયા r વધશે એ પણ કોન્સ્ટન્ટ છે તો એ પણ બહાર નીકળી જશે બરાબર. તો ઇન્ટિગ્રેશન માં રહેશે શું, તો d થીટા sin થીટા આટલું રહેશે. તો હું આને લખી શકું sin થીટા d થીટા બરાબર. તો મિત્રો હવે આપણે જોઈએ કે આ sin છે એનું સંકલન શું થશે મિત્રો, માઇનસ cos, તો k લેમ્ડા અપોન r ઇન્ટુ માઇનસ cos theta into 0 થી pi ની આપણે લિમિટ મૂકીશું. તો હવે આપણે લિમિટ મૂકીએ તો k lambda upon r into minus cos pi minus minus તો આ છે જ cos 0, સમજાયું? તો હવે આપણે જોઈએ કે k lambda upon r minus cos pi ની વેલ્યુ શું થશે મિત્રો, -1 બરાબર છે. આ માઇનસ અને હવે આની જે વાત કરીએ તો cos 0 ની વેલ્યુ શું થશે મિત્રો, 1 બરાબર છે. તો માઇનસ ઇન્ટુ માઇનસ 1. તો હવે આ જોઈએ તો k લેમ્ડા અપોન r માઇનસ માઇનસ પ્લસ 1 માઇનસ માઇનસ પ્લસ 1 એટલે ટોટલ ફાઇનલ આપણો જવાબ આવશે 2 k લેમ્ડા અપોન r. તો આની આપણે વાત કરીએ તો ફાઇનલી આપણો રિઝલ્ટન્ટ મળશે e net is equals to 2 k લેમ્ડા અપોન r. તો મિત્રો હવે આ આપણો ફાઇનલ આન્સર છે. તો અહીંયા તમને મિત્રો અર્ધવર્તુળની રેડિયસ આપી દે, r બરાબર તમને કે 5 સેન્ટીમીટર, લેમ્ડા ની વેલ્યુ આપી દે બરાબર, અને k ની વેલ્યુ તો તમને ખબર જ છે. તો તમને આવી કોઈ પણ પરિસ્થિતિની અંદર એક્ઝામ્પલ પૂછે, રેડિયસ આપી દે, લેમ્ડા આપી દે, તો તમે આવો કોઈ પણ એક્ઝામ્પલ હોય એ તમે સોલ્વ કરી શકો બરાબર છે. તો આપણે જોયું કે અર્ધવર્તુળ પર જ્યારે વિદ્યુતભારનું વિતરણ થયેલું હશે ત્યારે અહીંયા P બિંદુ પર જે વિદ્યુત ક્ષેત્ર લાગતું હશે તો એ વિદ્યુત ક્ષેત્ર જે છે એ આપણને 2k લેમ્ડા પર આ જેટલું મળશે મિત્રો. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા કોઈ ટોપિક પર ચર્ચા કરીશું બરાબર છે. તો ત્યાં સુધી બધા ખુશ રહો અને સલામત રહો.